વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું સ્વામિનારાયણ મંદિરમાં પ્રસાદમાં કે સમયામાં મળતી એ ખીચડી બનાવવાના છીએ। તો એના માટે આપણે અહીંયા જોશે 1 વાટકી આપણે અહીંયા ચોખાનો માપ લીધેલો છે। એની જગ્યાએ તમે કોઈ પણ માપ લઈ શકો, કપ લ્યો કે મોટી વાટકી કે વાટકો ગમે તે। અહીંયા આપણે વાટકીનું માપ લીધેલું છે। તો 1 વાટકી અહીંયા ચોખા લીધા છે અને અડધી વાટકી તુવેરની દાળ લીધી છે અને અડધી વાટકી મગની મોગર દાળ એટલે કે ફોતરા વગરની જે દાળ આવે એ લીધેલી છે। અહીંયા તમારી પાસે જો આ મોગર દાળ ન હોય તો એની જગ્યાએ તમે ફોતરાવાળી જે મગની દાળ, મગ ભેળો કહેવાય છે, એ પણ તમે લઈ શકો છો। તો આ આપણે ત્રણેય મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। પછી અહીંયા આપણે આ શાકભાજી, કોઈ પણ શાકભાજી આપણે એમાં લઈ શકીએ। તો અહીંયા મેં 1 રીંગણ લીધું છે, 1 બટેકું લીધું છે, અહીંયા ગાજર છે, આ કોબી, પત્તા કોબી લીધેલી છે, આ લીલા ધાણા અને 1 મોટું ટમેટું અહીંયા સુધારી લીધું છે અને આ છે લીલા ચણા। આની જગ્યાએ તમે વટાણા અથવા તો લીલી તુવેર કે વાલ કોઈ પણ તમે કઠોળ હોય લીલું એ પણ લઈ શકો છો। આ છે આપણા લીલા 2 મરચાં અને આદુની મેં ઝીણું ઝીણું સમારી લીધું છે। તો ચાલો આપણે બધું એક મિક્સિંગ બાઉલમાં ખીચડીનું તૈયાર કરી લઈએ। તો પહેલાં આપણે ચોખા ઉમેરી દઈશું અને બંને દાળ મિક્સ એમાં કરી દેવાની છે અને સરસ ધોઈ અને અડધી કલાક સુધી દાળ ચોખાને સાથે મિક્સ કરી અને ખીચડીને પલાળવાની છે। આપણે કુકર રાખેલ છે અને એમાં આપણે 1 ચમચી ઘી ઉમેરશું અને 1 ચમચો આપણે તેલ ઉમેરશું। આ ખીચડીની અંદર લસણ, ડુંગળી કે હિંગનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો। સ્વામિનારાયણ ખીચડીની અંદર લસણ, ડુંગળી અને હિંગનો ઉપયોગ થતો જ નથી। તો આજે આપણે લસણ, ડુંગળી કે હિંગનો જરા પણ ઉપયોગ કરવાના જ નથી। એના વગર જ આપણે વઘારેલી ખીચડી આજ સ્વામિનારાયણ મંદિરમાં જે પ્રસાદ કે સમયામાં હોય એવી જ આજે બનાવશું। આપણું ઘી અને તેલ બરાબર સરસ ગરમ થઈ ગયું છે। તો અહીંયા બધા આપણે ખડા મસાલા નાખશું। આ ચક્રી ફૂલ છે, 1 તજનો ટુકડો છે અને અહીંયા 3 થી 4 લવિંગ લીધેલા છે, 1 તમાલપત્ર છે। આ બધું અહીંયા આપણે ઉમેરી દઈશું। અહીંયા આપણે જીરું ઉમેરશું, રાઈ ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું। અહીંયા જે સિંગના દાણા હું વિડીયોમાં બતાવતા ભૂલી ગઈ હતી, તો આટલા અડધી વાટકી જેટલા આપણે સિંગના દાણા અહીંયા આપણે ઉમેરી દઈશું। એની સાથે આપણે લીલા મરચાં અને આદુ જે ઝીણું ઝીણું સમારેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું અને બરાબર આપણે સોતરી લઈશું એને। આ થઈ જાય પછી આપણે બધા જે શાકભાજી સુધારેલા એ બધા અહીંયા આપણે ઉમેરી દઈશું। અડધી ચમચી અહીંયા આપણે હળદર ઉમેરશું, 1 ચમચી આપણે કાશ્મીરી મરચું ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, 1 ચમચી જેટલું મીઠું અહીંયા ઉમેરશું। બધું સરસ મિક્સ કરીને હલાવી લઈશું। આપણા દાળ ચોખા એકદમ સરસ ફૂલી ગયા છે અને અડધી કલાક થઈ ગઈ છે। તો અહીંયા આપણે હવે આને પણ ઉમેરી દઈશું। એને સરસ હલાવી દઈશું। આપણે અહીંયા લીલા મરચાં સેજ તીખા જ લીધા છે એટલે બહુ લાલ મરચું ઉમેરવાની આપણે જરૂર નથી અને ખીચડી આપણી પીળી એવી થાય એવી જ બનાવશું। અહીંયા આપણે આ વાટકીનો ચોખાનો માપ લીધો હતો અને અડધી વાટકી 2 દાળ લીધી હતી એટલે કુલ 2 વાટકી આપણી ખીચડી થઈ છે। તો એની જગ્યાએ આપણે 6 વાટકી અહીંયા પાણી ઉમેરવાનું છે। 1 વાટકી હોય તો 3 વાટકી પાણી ઉમેરવાનું। તો આપણે 2 વાટકી ખીચડી થશે તો અહીંયા 6 વાટકી આપણે પાણી ઉમેરશું। તો હવે આપણે સ્વાદ મુજબ આપણે વધતું ઘટતું મીઠું ઉમેરી દેવાનું છે। અહીંયા આપણે કુકર બંધ કરી દીધું છે અને ફાસ્ટ ગેસ ઉપર આપણે 2 સીટી લઈ લેશું અને પછી મીડિયમ કરી અને 2 સીટી પાછી લઈ લો એટલે કુલ 4 સીટી અથવા તો આપણી ખીચડી ચડે ત્યાં સુધી આપણે કુકરને ગેસ ઉપર રાખવાનું। કુકરમાંથી આપણે જાતે જ હવા નીકળી ગઈ છે અને આપણે હવે જોઈ લેશું।
અહીંયા આપણી ખીચડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને એકદમ સરસ મિક્સ કરી લેશું. અહીંયા સ્વામિનારાયણ પ્રસાદની ખીચડી તૈયાર છે અને ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.